हेलो फ्रेंड्स, स्वागत है आपनु मारा रसोडाना काठियावाड़ी स्वादमां। हूँ भावनाबेन राठोड। આજે આપણે બનાવીશું ઉનાળાની ગરમીમાં શરીરને ઠંડક આપે એવું ઠંડુ ઠંડુ કાજુ અંજીર શ્રીખંડ. તો શ્રીખંડ બનાવવામાં તમારે ઘણા બધા સમયની જરૂર પડતી હોય છે. તો આજે એક નવી ટ્રીક સાથે આપણે શ્રીખંડનો મસ્કો તૈયાર કરી અને શ્રીખંડ બનાવશું. તો ફ્રેન્ડ્સ, ઓછા ખર્ચમાં વધુ સ્વાદિષ્ટ તમારું શ્રીખંડ તૈયાર થશે. તો વિડીયો બિલકુલ સ્કીપ કર્યા વગર જોજો. વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી પાસે રહેલું બેલ પ્રેસ કરો, જેથી આવનારા નવા વિડીયો સૌથી પહેલાં આપને મળે. તો ચાલો બનાવીએ ઓછા સમયમાં અને ઓછા ખર્ચમાં સ્વાદિષ્ટ એવું કાજુ અંજીર શ્રીખંડ. દહીં જમાવવા માટે ગેસ પર કડાઈ મૂકેલી છે. પહેલાં આપણે કડાઈમાં 2 ચમચી જેટલું પાણી ઉમેરશું, જેથી દૂધ ગરમ થાય એટલે તળિયે ચોંટે નહીં. અહીંયા મેં અમૂલ ગોલ્ડનું ફૂલ ફેટ દૂધ લીધેલું છે. તમે તમારા ઘરમાં આવતું કોઈ પણ ફૂલ ફેટ દૂધનો ઉપયોગ કરી અને આ દહીં જમાવી શકો છો. દૂધ આપણે કડાઈમાં ઉમેરી દઈશું. ફ્રેન્ડ્સ, ઘણાનો પ્રશ્ન એવો હોય છે કે ઉનાળામાં દહીં એકદમ ખાટું થઈ જતું હોય છે. તો આજે હું તમને દહીં જમાવવાની એવી ટ્રીક બતાવીશ કે તમારું દહીં એકદમ ઢેફા જેવું તૈયાર થશે અને બિલકુલ ખાટું પણ નહીં થાય. હવે આ દૂધ ગરમ થાય એ પહેલાં આપણે 1 ચમચો અલગ રાખી દઈશું. એનો આપણે આગળ ઉપયોગ કરશું. ગેસની ફ્લેમ થોડી ફાસ્ટ રાખી અને દૂધ ગરમ કરી લઈશું. ઘણી વખત એવું પણ બનતું હોય છે કે દહીં જામી જાય તો દહીં જેવું આપણે જોતું હોય ને એવું સરસ ઢેફા જેવું નથી જામતું અને દહીંમાં પાણી છૂટું પડી જતું હોય છે. પણ જો તમે આ રીતે દહીં જમાવશો ને તો તમારું દહીં એકદમ ચોસલા પડે ને એવું સરસ જામશે. હવે અહીંયા 5 થી 7 મિનિટમાં જુઓ કે આપણું દૂધ એકદમ સરસ ગરમ થઈ ગયું છે. તો આપણું દહીં ઢેફા જેવું જામે એ માટે અહીંયા આપણે 1 પાઉચ, જે 10 રૂપિયાનું મિલ્ક પાવડરનું પાઉચ આવે છે ને એ પાઉચ લીધેલું છે. તો મિલ્ક પાવડરનું પાઉચ આપણે જે દૂધ બચાવીને રાખેલું છે ને એમાં ઉમેરી દઈશું અને મિલ્ક પાવડર આપણે દૂધ સાથે સરસ મિક્સ કરી લેશું. અહીંયા મિલ્ક પાવડર દૂધ સાથે સરસ મિક્સ થઈ ગયો છે. ડાયરેક્ટ જો તમે ગરમ દૂધમાં મિલ્ક પાવડર ઉમેરશો ને તો મિલ્ક પાવડરના ગઠ્ઠા જામી જશે. એટલે આ રીતે દૂધમાં મિક્સ કરીને પછી જ મિલ્ક પાવડર આપણે ગરમ દૂધમાં ઉમેરવાનો અને એકદમ સારી રીતે મિક્સ કરી લેશું. ઉકળેલું દૂધ હોય ને એટલે દૂધમાં રહેલું થોડું ઘણું પાણીનો ભાગ હોય ને એ બળી જાય. એને હિસાબે દહીં તમારું એકદમ ઢેફા જેવું જામે. અહીંયા તમે જોઈ શકો છો કે દૂધમાં એકદમ મસ્ત ઉફાણ આવી ગયો છે. હવે ગેસની ફ્લેમ બંધ કરી દઈશું અને દૂધ ઠંડુ કરી લેશું. આ દૂધ ઝડપથી ઠંડુ થઈ જાય એ માટે પાણીમાં થોડા આઈસ ક્યુબ ઉમેરી દીધા છે અને ગરમ દૂધનું તપેલું છે ને એ આપણે પાણી ઉપર મૂકી દઈશું. આવું કરવાથી તમારું દૂધ ઝડપથી ઠંડુ થઈ જશે. હવે થોડી વાર આ રીતે ચમચો ફેરવતા રહેશું, જેથી દૂધ ઉપર મલાઈ ના બાજે. અહીંયા માત્ર 15 થી 20 મિનિટમાં દૂધ સરસ ઠંડુ થઈ ગયું છે. પણ સહેજ હુંફાળું ગરમ રહેવું જોઈએ. એકદમ ઠંડુ દૂધ નથી કરવાનું, એ વાતનું પણ ખાસ ધ્યાન રાખવાનું. હવે જો તમારે દહીં મોરું જ જોતું હોય તો દહીંનું મેરવણ પણ તમારે મોરું ઉમેરવું પડશે. સહેજ પણ ખાટું તમે મેરવણ ઉમેરશો ને તો પણ તમારું દહીં ખાટું જામશે. તો દહીં જમાવવા માટે અહીંયા મેં એકદમ મોરું દહીં લીધેલું છે. આ ઘરનું જમાવેલું જ છે. દહીં આ રીતે ફેંટી લેશું. અત્યારે મેં 2 ચમચી જેટલું દહીં લીધેલું છે. તો ફેટેલું દહીં છે આપણે દૂધ સાથે ઉમેરી દઈશું અને મિક્સ કરી લેશું. મેરવણ બધું જ દૂધ સાથે એકદમ સરસ મિક્સ થઈ જવું જોઈએ. અહીંયા તમે જુઓ કે મેરવણ છે એ આપણું દૂધ સાથે સરસ મિક્સ થઈ ગયું છે. હવે બધું જ એકદમ સારી રીતે પેક થઈ જવું જોઈએ, તો જ તમારું દહીં પરફેક્ટ જામશે. અને જે કડાઈ છે ને, કડાઈ ઉપર આ રીતે થાળી ઊંધી વાળી દેશું. 4 જ કલાકમાં તમારું દહીં એકદમ પરફેક્ટ જામી જશે. દહીં જમાવ્યાને 4 કલાક થઈ ગઈ છે અને દહીં જામી ગયા પછી મેં દહીં ફ્રીજમાં મૂકી દીધેલું. થયેલું છે. અહીંયા તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ, શ્રીખંડ માટેનું આપણું દહીં એકદમ પરફેક્ટ જામેલું છે. આવું પરફેક્ટ દહીં જામેલું હશે ને તો તમારું શ્રીખંડ પણ એકદમ મસ્ત જ થશે. તો હવે આજે આપણે શ્રીખંડ બનાવવાની એક અલગ જ રીત તમારી સાથે શેર કરવાની છે. મસ્કો તૈયાર કરવા માટે નથી દહીંને લાંબા સમય સુધી પોટલી બાંધીને રાખી મૂકવું કે નથી કોઈ વધારાની મહેનત કરવી. એકદમ ઇઝી મેથડ સાથે આ શ્રીખંડ તૈયાર કરશું.
બાઉલ ઉપર એક ગળણી રાખેલી છે અને એની ઉપર આપણે રાખશું કોટનનું કપડું અને જે આપણે દહીં જમાવીને રાખેલું છે ને એ કપડા ઉપર લઈ લેશું. શ્રીખંડ બનાવવામાં બહુ બધા સમયની જરૂર પડતી હોય છે, પણ આજે તમે શ્રીખંડની રીત જોશો ને તો પછી બહારનું ક્યારેય નહીં લાવો. એટલી ઇઝી રીતે આપણે આ શ્રીખંડ તૈયાર કરવાનું છે. તો અહીં બધું જ દહીં મેં ચાયણા ઉપર કોટનના કપડામાં લઈ લીધું છે. હવે કપડાના 4 છેડા ભેગા કરી લેશું અને છેડાથી આ રીતે ગાંઠ મારી દેશું. હવે 5 થી 7 મિનિટ આપણે દહીં આમનમ જ રહેવા દેશું, જેથી વધારાનું એક્સ્ટ્રા પાણી છે ને એ નીતરી જાય. પછી આગળની પ્રોસેસ કરીએ. દહીંમાં રહેલું થોડું પાણી નીતરી ગયું છે. હવે તમને હું આગળની પ્રોસેસ જણાવું કે જેથી તમારો મસ્કો માત્ર 1 જ કલાકમાં તૈયાર થઈ જાય. તો એના માટે આ રીતે કોઈ જાડું નેપકિન લેવાનું અને જાડા નેપકિન ઉપર આ રીતે દુપટ્ટા રાખી દેવાના. તમે કોટનનું કોઈ પણ કપડું રાખી અને આ પ્રોસેસ કરી શકો છો. હવે જે આપણે દહીંની પોટલી બાંધીને રાખેલી છે ને એ પોટલી આ કોટનના કપડા ઉપર રાખી દેશું અને કોટનનું કપડું જે દુપટ્ટો છે ને એ આ રીતે ઉપરના ભાગે લઈ લેશું, જેથી ઉપરના ભાગે જે દહીંનું પાણી હશે ને તો એ પણ શોષાઈ જશે અને તમારો મસ્કો માત્ર 1 જ કલાકમાં તૈયાર થઈ જશે. આ રીતે ઉપર નીચે આપણે કોટન રાખી દીધું છે અને કોટન ઉપર આપણે રાખી દેશું રોટલીનો પાટલો અને એની ઉપર રાખી દેશું વજનવાળી ખાયણી. ઉપરનો વજન આવશે અને નીચે કોટન છે, એનાથી દહીંમાં રહેલું પાણી એકદમ ઝડપથી શોષાઈ જશે અને આપણો મસ્કો પણ એકદમ ઝડપથી તૈયાર થશે. મસ્કો સેટ થવા મૂક્યાને 1 કલાક જેવો સમય થઈ ગયો છે. ચેક કરી લઈએ. તો અહીંયા તમે આપણે જે દહીંની પોટલી બાંધેલી એમાં ઉપરનું પાણી પણ આ કપડામાં શોષાઈ ગયું છે. બધા જ કપડાં એકદમ ભીના થઈ ગયા છે, મીન્સ કે દહીંમાં રહેલું બધું જ પાણી કોટનના કપડાએ એબ્ઝોર્બ કરી લીધું છે. હવે મસ્કો પણ ચેક કરી લઈએ. તો અહીંયા તમે જોઈ શકો છો કે એકદમ ડ્રાય મસ્કો તૈયાર થઈ ગયો છે, બિલકુલ પાણી નથી રહેલું. બરાબર. તો જોયું ને ફ્રેન્ડ્સ કે આપણે દહીંનો મસ્કો કરતાં બિલકુલ સમય નથી લાગતો. ઘરે શ્રીખંડ બનાવતા હોય ને તો ખૂબ જ માથાકૂટ થતી હોય છે. આગલે દિવસે દહીં જમાવી સવારમાં તમે મસ્કો સેટ કરવા મૂકો, 5 થી 6 કલાક મસ્કો ફ્રીજમાં રાખો, ત્યારે તમારો મસ્કો તૈયાર થાય. વર્ષો પહેલાં અમુક ઘરમાં જ ફ્રીજ હતા, એ ટાઈમે મારા મમ્મી આ રીતે મસ્કો તૈયાર કરી અને અમને શ્રીખંડ બનાવી આપતા. એ જ રેસીપી આજે હું તમારી સાથે શેર કરી રહી છું. હવે કપડામાં રહેલો દહીંનો મસ્કો છે ને આ રીતે ચમચાથી ભેગો કરી લેશું. આ રીતે તમે કોટનના કપડા ઉપર રાખીને પણ કરી શકો છો અને ગામડાઓમાં તો ઘણી જગ્યાએ ચૂલાની રાખ હોય ને એની ઉપર ડબલ કે 3 વડું કપડું રાખી અને આ રીતે દહીંનો મસ્કો તૈયાર કરતા હોય છે. રાખ પણ પાણી શોષી લે છે, એટલે ચૂલાની રાખ ઉપર રાખશો ને તો પણ આ રીતે તમારો દહીંનો મસ્કો તૈયાર થઈ જશે. આ રીતે બધો મસ્કો આપણે ચાયણામાં લઈ લેશું. મસ્કા સાથે આપણે ખાંડ ઉમેરવાની છે. અહીંયા મેં 150 ગ્રામ જેટલી ખાંડ થોડી દળી લીધી છે. ખાંડ થોડી દળીને ઉમેરશો ને એટલે એકદમ સરસ મિક્સ થઈ જશે. થોડી થોડી ખાંડ ઉમેરતા જશું અને મસ્કા સાથે મિક્સ કરતા જશું. બજારમાં મળતા શ્રીખંડ કરતાં આ શ્રીખંડ સસ્તું, ચોખ્ખું અને વધારે સ્વાદિષ્ટ તૈયાર થાય છે અને ખાંડનું પ્રમાણ પણ તમારા ટેસ્ટ મુજબ તમે વધારે કે ઓછું કરી શકો છો. આજે આપણે એકદમ ક્રીમી સ્વાદ સાથે આ શ્રીખંડ તૈયાર કરવાનું છે. તો ઘરે જે દૂધ ગરમ કરીએ છીએ ને એ દૂધની મલાઈ 3 ચમચી જેટલી છે. દૂધની મલાઈ મેં અહીંયા અડધી વાટકી જેટલી લીધી છે. તો મલાઈ પણ આપણે મસ્કા સાથે ઉમેરી દઈશું અને એની સાથે થોડું કેસરવાળું દૂધ પણ ઉમેરી દઈશું. આ રીતે ગાળશો ને એટલે શ્રીખંડ તમારું એકદમ સ્મૂધ તૈયાર થશે. હવે બાકી રહેલી ખાંડ પણ ઉમેરી દઈશું. થોડી થોડી ખાંડ ઉમેરતું જવાનું અને મિક્સ કરતું જવાનું. અહીંયા બધું જ શ્રીખંડ ચાયણામાં ગાળી અને કાઢી લીધું છે. તો આજે આપણે કાજુ અંજીર શ્રીખંડ બનાવવાનું છે.
15 નંગ કાજુના આ રીતે ટુકડા કરી લીધા છે. ઘરે બનાવેલા શ્રીખંડમાં તમે ગમે એટલા ડ્રાયફ્રૂટ્સ નાખો ને તો પણ બજાર કરતાં એ શ્રીખંડ તમને સસ્તું જ પડે. 6 અંજીર 2 કલાક પહેલાં પાણીમાં પલાળી દીધેલા અને નાના પીસમાં સમારી લીધા છે. તો અંજીરના ટુકડા પણ ઉમેરી દેશું. અને 1 મુઠ્ઠી જેટલી કિસમિસ એ પણ પાણીમાં પલાળી દીધેલી. કિસમિસમાંથી પણ પાણી કાઢી અને એ પણ ઉમેરી દેશું. બધું ડ્રાયફ્રૂટ્સ આપણે શ્રીખંડ સાથે મિક્સ કરી લેશું. આ શ્રીખંડમાં તમે ઈચ્છો તો વેનીલા એસન્સ પણ ઉમેરી શકો છો. આજે મેં તમારી સાથે એકદમ નેચરલ શ્રીખંડની રેસીપી શેર કરેલી છે, એટલે અત્યારે હું એસેન્સ નથી ઉમેરી રહી. તો બધું ડ્રાયફ્રૂટ્સ આપણે શ્રીખંડ સાથે મિક્સ કરી દીધું છે અને તમે જોઈ શકો છો કે એકદમ મસ્ત લચકા જેવું આપણું શ્રીખંડ તૈયાર થયેલું છે. ચમચો ઊંધો વાળતા પણ શ્રીખંડ ચમચામાંથી બિલકુલ પડતું નથી. મીન્સ કે આ શ્રીખંડ આપણું પરફેક્ટ તૈયાર થયેલું છે. હવે આ શ્રીખંડ વજનમાં કેટલું થયું છે એ પણ તમને હું જણાવી દઉં. અહીંયા મેં આઈસ્ક્રીમનો ડબ્બો રાખેલો છે. હવે ડબ્બામાં આપણે શ્રીખંડ ઉમેરી દઈશું. અહીંયા તમે વજન જોઈ શકો છો કે માત્ર 1 લીટર દૂધમાંથી આપણે આ શ્રીખંડ તૈયાર કરેલું છે. 750 ગ્રામ જેટલું આ શ્રીખંડ તૈયાર થયેલું છે. તો ફ્રેન્ડ્સ, તમે વિચાર કરો, 66 રૂપિયાનું લીટર દૂધ આવે છે, સાથે ઘરમાં રહેલી ખાંડ અને થોડું ડ્રાયફ્રૂટ્સ ઉમેરશો એટલે તમારે આ બજારમાં મળતું મોંઘું શ્રીખંડ ઘરે માત્ર તમે 70 થી 80 રૂપિયામાં તૈયાર કરી શકો છો. શ્રીખંડ ઠંડુ ઠંડુ હોય તો જ ખાવાની મજા આવે. હવે શ્રીખંડનો ડબ્બો આપણે 2 કલાક ફ્રીજમાં રાખી દેશું અને પછી બસ ઠંડુ ઠંડુ શ્રીખંડ એન્જોય કરશું. હવે ઠંડુ ઠંડુ શ્રીખંડ સર્વ કરશું. હવે શ્રીખંડ અંજીર, પિસ્તા અને કાજુથી ગાર્નિશ કરશું. ટુકડા નાખો. થોડી કિસમિસ પણ ઉમેરશું. તૈયાર છે ઘરમાં રહેલી સિમ્પલ સામગ્રીથી બનતું કાજુ અંજીર શ્રીખંડ. આ જ રીતે બનાવો અને કમેન્ટમાં જણાવો કે એકદમ સ્વાદિષ્ટ એવા શ્રીખંડની રેસીપી કેવી લાગી. આજે બસ આટલું જ. મળીએ નેક્સ્ટ વિડીયોમાં. ત્યાં સુધી બાય. થેન્ક યુ.